अच्छा हमको सिखा रिया है હાલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. આજના વિડીયોની અંદર સૌથી પહેલા તો મિત્રો મેં ઘણા સમયથી વિડીયો અપલોડ નથી કર્યો, એમની માટે દિલથી સોરી કહું છું મિત્રો. અને હવે આજના વિડીયોની અંદર આપણે બનાવવા જઈ રહ્યા છે અડદિયા પાક મિત્રો. ખાસ કરીને 1000 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થયા છે, એની ખુશીની અંદર આપણે બનાવવાના છીએ મિત્રો. ખાસ કરીને શિયાળાની જે ઋતુ આવી છે, ઠંડી છે, એની અંદર ઘરમાં અથવા તો બહાર મંદિરોમાં અડદિયા પાક બનાવાય છે મિત્રો. ખાસ કરીને બહાર લેવા જઈએ એની કરતાં ઘરે સસ્તા બને છે, સારા બને છે અને ઓછા પૈસામાં બને છે મિત્રો. અને ખૂબ જ સરસ બનતો હોય છે મિત્રો. તો ચાલો આપણે અડદિયા પાક બનાવવાની શરૂઆત કરી દઈએ. તો ચાલો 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 મિત્રો. સૌથી પહેલાં મિત્રો આપણે અડદિયા પાક બનાવવા માટે મેં અહીંયા અડધી વાટકી દૂધ લીધું છે અને અડધી વાટકી મેં ઘી લીધું છે, જેને આપણે ગરમ કરી લેવાનું છે મિત્રો. ત્યારબાદ આપણે ગેસ શરૂ કરી દઈએ. ત્યારબાદ આને ગરમ કરી લઈએ. ગરમ થાય પછી આપણે એમને ધાબો દેવાનો છે અડદના લોટમાં. હવે એમને હાથના મદદથી આપણે છૂટો કરી લઈએ આવી રીતે. મિત્રો સારો એવો આપણો ધાબો દેવાઈ ગયો છે, એને દબાવી દેવાનો અને 15 મિનિટ માટે આપણે એમને ઢાંકીને મૂકી દઈએ. સૌથી પહેલાં તો ધાબો દેવાનું કારણ શું છે, તો ધાબો દેવાથી આપણો જે અડદિયા પાક છે તે કણીદાર અને સારો એવો બને છે મિત્રો. તો ચાલો આપણે બીજો આગળની પ્રોસેસ શરૂ કરી દઈએ. સૌથી પહેલાં મિત્રો આપણે જે ધાબો દીધો છે એમને મૂકી દીધો અને હવે આપણે આગળની પ્રોસેસમાં એક કઢાઈ લઈ લેવાની છે. સૌથી પહેલાં ગેસ શરૂ કર્યો. ત્યારબાદ મેં અહીંયા કઢાઈ લીધી છે તીનની. હવે આપણે જે ગુંદર અંદર નાખવાનો છે, તો એની માટે હું અહીંયા થોડું ઘી લઈ લઉં છું. આપણે ગુંદરને પહેલાં આપણે તળી લેવાનો છે ઘીની અંદર મિત્રો. તો મેં અહીંયા થોડું ઘી લીધું છે. ઘી ગરમ થાય પછી આપણે ગુંદર તળી લઈએ. તો મિત્રો 2 થી 3 મિનિટ થઈ ગઈ ને આપણું ઘી ગરમ થઈ ગયું છે. તો હવે આપણે ગુંદરને ઘીની અંદર તળી લેવાનો છે મિત્રો. થોડો થોડો ગુંદર લઈને તળવાનો, જેનાથી ચોંટે નહીં અને એકદમ છૂટો એવો સારો બને ગુંદર. તમારા ઘરમાં મિત્રો અડદિયો બનાવતા હોય અને ગુંદર નાખવાનું કોઈ પસંદ ન કરતા હોય તો તમે એમને ન નાખો તો પણ ચાલે, પણ આ નાખવાથી શું થાય, એનો સ્વાદ અને સરસ આવે છે અને ખાવામાં પણ સારો લાગે છે. આનું કોઈ માપ નથી, આ તો તમને જેટલો પસંદ આવે એટલો તમે અંદર નાખી શકો છો મિત્રો. તો મિત્રો 15 મિનિટ થઈ ગઈ છે. હવે આપણો ધાબો જે છે તે એકદમ સરસ રીતે દેવાઈ ગયો છે. આપણે એમને મોટા કુકરમાં કાઢી અને આપણે એમને ચાવણાથી ચાળી લેવાનો છે. કણીદાર અને સરસ બને છે. મોંમાં મૂકતાની સાથે જ પીગળી જાય છે મિત્રો. આપણો જે બધો લોટ હતો તે ચડાઈ ગયો છે મિત્રો. આટલો સરસ જાડો કણીદાર થઈ ગયો છે. હવે આ જે આપણે ઘઉં ચાળવાની ચાવણી હોય એ આ જાડી ચાવણી લેવાની, મોટા દાણાવાળી. તો આવી રીતે સરસ એવો થાય છે. હવે આપણે બનાવવાની શરૂઆત કરી દઈએ મિત્રો. તો સૌ પ્રથમ મિત્રો આપણે અડદિયા પાક બનાવવા માટે ગેસ શરૂ કરી દઈએ ને સૌથી પહેલાં આપણે માપ સમજી લઈએ મિત્રો. તો આપણે અત્યારે જે કરીએ છીએ પરફેક્ટ માપની સાથે કરીએ છીએ, જેમનાથી તમે પહેલી વખત જો તમારા ઘરે બનાવતા હો ને મિત્રો તો પણ એ અડદિયા પાક સારો બને છે મિત્રો. તો સૌથી પહેલાં માપ લેવા માટે મેં કોઈ પણ વાટકો એક સેટ કરી લેવાનો છે. સૌથી પહેલાં આપણે ઘી લઈ લઈએ.
અહીંયા મેં મારે 2.5 વાટકા જેટલું ઘી લેવાનું છે મિત્રો. સૌપ્રથમ ઘી ગરમ થાય, ગેસને આપણે એકદમ મીડિયમ રાખવાનો છે, બહુ ફાસ્ટ પણ નથી રાખવાનો, એકદમ ધીમો. અડદિયા પાક જે શેકાશે ને એકદમ સરસ મજાનો શેકાશે મિત્રો. 5 મિનિટ થઈ છે, આપણું ઘી એકદમ ગરમ થઈ ગયું છે. એમાં 2.5 વાટકા મેં ઘી લીધું છે અને હવે આ જે વાટકા છે ભરીને જ આપણે 3 વાટકા જેટલો અડદનો આ ધાબો દીધેલો લોટ છે લઈ લઈએ અને મીડિયમ તાપ ઉપર એમને શેકાવા દઈએ મિત્રો. આમને શેકાતા 10 થી 15 મિનિટ ઉપર થઈ જશે મિત્રો. મિત્રો આપણો જે લોટ છે તે એકદમ શેકાઈ ગયો. ગેસને પહેલા બંધ કરી દઈએ. લોટ શેકાઈ જાય એટલે ઘી બધું બહાર આવી જાય છે. તમે તમારી ટીવી સ્ક્રીન ઉપર જોઈ શકો છો જ્યારે આપણો લોટ શેકાતો હતો ત્યારે કેવા કલરનો હતો અને શેકાઈ ગયા પછી એકદમ આવો કલર થઈ જાય છે. હવે આ તવી આપણી જે છે તે ગરમ છે તો એમને આપણે હલાવ્યા કરવાનું છે 5 મિનિટ સુધી, જ્યાં સુધી ઠંડુ થાય ત્યાં સુધી. અને પછી આપણે એમની અંદર ચાસણી નાખવાની છે મિત્રો. મિત્રો આ જે તવી ગરમ છે તે આમને મિક્સ કરતા જઈએ અને સાઈડ પર આપણે અહીંયા ચાસણી બનાવવા એક તવી મૂકી દીધી, બીજી કઢાઈ. ગેસ શરૂ કરી દઈએ અને માપની સાથે જ બનાવવાનું છે. તો આપણે જે આ માપ લીધું હતું વાટકાનું એ લેવાનું છે. આપણે 1.5 વાટકા જેટલું ખાંડ લેવાની છે. આમાં 1.5 વાટકા જેટલી ખાંડ લીધી છે. આ માપના હિસાબેથી આટલી ખાંડ પરફેક્ટ અને બરાબર છે. હવે ખાંડ ડૂબે એટલું પાણી લેવાનું છે મિત્રો. આ જે માપ બનાવ્યું છે એમના હિસાબથી પરફેક્ટ અને સારું અડદિયું બનશે. જે પહેલી વાર બનાવતા હોય તો એમને ઘરે બનાવે તો એને પણ સારું જ બનશે. હવે ખાંડ મિક્સ થાય, એક તારની ચાસણી થાય ત્યાં સુધી આપણે એમને મિક્સ કરતા રહીશું અને સાથે સાથે આપણે આમને પણ હલાવતા રહીશું. આ થોડું ઠંડુ પડે એટલે આમાં આપણે સૂકા મેવા અને ગુંદર તળો છે એ બધું આપણે અંદર મિક્સ કરી લેવાનું છે. થઈ છે અને હવે આપણી ચાસણી જે છે તે એકદમ બની ગઈ છે. આપણી ખાંડ ધોળી હતી એટલે ઉપર આપણે ઝાગ નથી થયા. જો ખાંડ થોડીક ઓલી આમ તેમ હોય ને તો ઉપર ઝાગ થાય તો એ આપણે જારાના મદદથી લઈ લઈએ. હવે આપણે ચાસણીને ચેક કરી લઈએ. તો મિત્રો આપણી જે એક તારની ચાસણી છે એ કમ્પ્લીટ થઈ ગઈ છે, રેડી. હવે આપણી ચાસણી તૈયાર છે. તો આ ચાસણીને આપણે લોટ જે શેક્યો હતો એમાં મિક્સ કરી દઈએ કઢાઈમાં. હવે બધું મિક્સ કરી દઈએ. એ રીતે તાર બને છે. ઘી બારું આવી ગયું છે. ઘી વધારે હોય તો એમની રાખવાનું કે ઘી એટલું બધું છે તો કેવી રીતે થશે. આની અંદર હજી આપણે મસાલા બધા નાખશું અને પછી એને 10 મિનિટ સુધી આવી રીતે મિક્સ કરશું અને પછી આપણે એમના અડદિયા વાળશું. તો આ ગુંદર જે તળ્યો છે આપણે એ ગુંદર લઈ લઈએ. આખો ગુંદર છે એમને આપણે આવી રીતે મદદથી આપણે એમને ભાંગી લઈએ, થોડોક અધકચરો ભાંગી લઈએ. ભાંગીએ ને તો આપણે સરસ એવા આપણા જે અડદિયા વાળીએ એ સરસ વળાય છે. અથવા તો આપણે ઢેફલી બનાવી હોય તો એ પણ સરસ રીતે ઢેફલી બની જાય છે મિત્રો. આ ભાંગવાનું કારણ એ છે. આવી રીતે આપણે ભાંગ્યો છે અધકચરો, આમને મિક્સ કરી દઈએ. ત્યારબાદ આપણે એલચીનો ભૂકો લેવાનો છે મિત્રો, થોડાક સ્વાદ માટે. જો તમે એલચી ખાવાનું આમાં પસંદ કરતા હોવ તો લેવાનો, ન લ્યો તો પણ ચાલે. મેં અહીંયા 1 ચમચી જેટલો લીધો છે. ત્યારબાદ નારિયેળનું છીણું લેવાનું છે.
તો નારિયેળનું છીણું પણ તમારા સ્વાદના હિસાબથી લેવાનું, જેટલું ખાવાનું પસંદ કરતા હો એટલું. મેં અહીંયા 1 વાટકા જેટલું છીણું લીધું છે. ત્યારબાદ મેં અહીંયા કાજુ લીધા છે. તમારે જેટલું ડ્રાય ફ્રૂટ નાખવું હોય એટલું તમે નાખી શકો છો, અંદર મિક્સ કરી શકો છો. મેં અડધી વાટકી જેટલી બદામ લીધી છે મિત્રો. હવે આ બધાને આપણે સારી રીતે મિક્સ કરી લઈએ. હવે આમને 10 મિનિટ આપણે આવી જ રીતે મિક્સ કરવાનું છે. આપણે ગેસ શરૂ કરીને એમને ગરમ નથી કરવું. આપણી ચાસણી ઓલરેડી આવી ગઈ છે. આપણે જો ગેસ કરીને ગરમ કરશું ને તો આપણું અડદિયું ચીકણું થઈ જાય, અથવા તો ચાસણીનો એકાદો આંટો વધી જાય તો કડક થઈ જાય છે. આપણા અડદિયા સારા નથી વળાતા. એટલે ગેસને આપણે નોર્મલ બંધ રાખવાનો અને 10 મિનિટ માટે આવી રીતે હલાવવાનું છે. તો મિત્રો કેટલું સરસ મજાનું આપણું જે અડદિયું છે એકદમ બની ગયું છે, અને સારી એવી મારા આખા ઘરની અંદર સુગંધ આવે છે, પ્લસ દાદરામાં અને અગાસીમાં પણ સારી એવી સુગંધ આવી રહી છે. એટલું સરસ બન્યું છે કે મોઢામાં નાખતાની સાથે જ આપણા મોઢાની અંદર આ અડદિયું એકદમ પીગળી જાય મિત્રો. અને એ સારા એવા આપણે પીસ કરી લઈએ અને પછી આપણે એમને ડેકોરેશન કરી અને સર્વ કરી લઈએ મિત્રો. તો ચાલો મિત્રો. જોયું ને મિત્રો કેટલો સરળ અને સીધી રીતેથી આપણે બનાવ્યો અડદિયા પાક મિત્રો. ખાસ કરીને આ વિડીયોને તમે જો ક્યારેય ન બનાવ્યો હોય અડદિયા પાક, તો આ વિડીયોને રીત અને માપને ફોલો કરજો મિત્રો. ખાસ કરીને જે લોકોએ ના બનાવ્યો હોય ને એને પણ સારો બની જશે મિત્રો. અને ખાસ કરીને નીચે કોમેન્ટમાં લખીને જણાવજો તમે બનાવ્યો છો, ઘરના લોકોને કેવો લાગ્યો છે લખી અને મને જણાવજો મિત્રો. તો ચાલો આપણે મળીએ એક નવી રેસીપીની સાથે નેક્સ્ટ વિડીયોમાં. જય સ્વામિનારાયણ.